હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું સિંધી ફેમસ ડીશ દાળ પકવાન। અમુક જગ્યાએ તેને દાળ પૂરી પણ કહેવામાં આવે છે અને આ ક્રિસ્પી પૂરી સાથે ચણાની એકદમ ટેસ્ટી દાળ બનાવવામાં આવે છે। જો તમે ક્યારેય ઘરે ન બનાવ્યું હોય તો તમે આ રીતે એકવાર દાળ પકવાન જરૂરથી ટ્રાય કરશો। અને જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને લાઈક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક રેસીપીના વિડીયોનું નોટિફિકેશન તમને મળી શકે। તો ચાલો દાળ પકવાન બનાવવાનું શરૂ કરીએ। દાળ પકવાન બનાવવા માટે મેં આ એક નાની વાટકી જેટલી ચણાની દાળ, તેનાથી અડધી વાટકી જેટલી તુવેરની દાળ, બંને દાળને સારી રીતે ધોઈને અડધી કલાક માટે પલાળી દીધી છે। અડધી કલાક થઈ ગઈ છે। હવે આપણે 2 પાણી વડે દાળને ધોઈને આ રીતે કુકરમાં બાફવા મૂકીશું। કુકરમાં આપણે અડધી ટીસ્પૂન જેટલી હળદર, અડધી ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીને બાફવા મૂકીશું। દાળ પલાળીને લીધી છે, તેથી 3 થી 4 વિસલમાં બફાઈ જશે। તમે દાળને પલાળ્યા વગર પણ બાફી શકો છો, પણ દાળ પલાળીને લેવાથી ઝડપથી ચડી જાય છે। હવે 4 વિસલ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે। દાળને બ્લેન્ડરથી ક્રશ કરવાની નથી, તેને ચમચાથી આ રીતે પ્રેસ કરીને હલાવી લેવાની છે। દાળને આખી જ રહેવા દેવાની છે। હવે આપણે દાળના વઘાર માટે મસાલો તૈયાર કરી લઈએ। મસાલામાં મેં એક બાઉલમાં 3 ચમચી જેટલું મરચું પાવડર, 1 ચમચી ગરમ મસાલો, 2 ચમચી ધાણા જીરું, અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। ત્યારબાદ પાણી એડ કરીને બધા જ મસાલાને મિક્સ કરી લેવાના છે। હવે આપણે દાળનો વઘાર કરીશું। વઘાર કરવા માટે એક કડાઈમાં 2 ચમચા જેટલું તેલ એડ કરવાનું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું જીરું, 1 સૂકેલું મરચું, થોડા મીઠા લીમડાના પાન, એક લીલા મરચાના ટુકડા, અને અડધી ચમચી હિંગ એડ કરીને ડુંગળીને આ રીતે એડ કરવાની છે। હવે ડુંગળી લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાતળવાની છે। ડુંગળીને આપણે 5 થી 7 મિનિટ જેવું સાતળી લઈશું। ડુંગળીનો કલર થોડો ચેન્જ થઈ જાય ત્યારબાદ તેમાં થોડા ટમેટાં એડ કરીશું।
ટમેટાં થોડા મેશ થઈ જાય અને ડુંગળી બરાબર લાઇટ બ્રાઉન થઈ જાય ત્યારબાદ આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે તે એડ કરવાનો છે. ગેસની ફ્લેમ આ ટાઈમે એકદમ સ્લો રાખવાની છે. મસાલાને 2 મિનિટ માટે સાતળીને તેમાં તેલ છૂટું પડવા માંડે ત્યારબાદ થોડું પાણી એડ કરવાનું છે. પાણી એડ કર્યા બાદ થોડું ચલાવીને ત્યારબાદ તેલ ઉપર આવી જાય એટલે તેમાં દાળ એડ કરવાની. હવે આપણે તેમાં 1 થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, એટલે કે દાળ થોડી આછી થાય તેટલું પાણી એડ કરવાનું છે. તમે દાળની ક્વોન્ટિટી પ્રમાણે પાણી એડ કરી શકો છો. હવે દાળને 10 મિનિટ જેવું ઉકળવા દઈશું. દાળ થોડી ઉકળવા માંડે ત્યારબાદ તેમાં 1 લીંબુનો રસ એડ કરીશું. હવે આપણે ચમચાથી દાળને આ રીતે ચલાવી લઈશું. દાળ પકવાનની દાળ થોડી ઘાટી જ રાખવાની હોય છે. તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવી દાળ પકવાનની દાળ. હવે આપણે તેમાં ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીશું. હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો કેવી સરસ દેખાય છે, ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરશો. હવે આપણે દાળની સાથે ખાવા માટે ક્રિસ્પી એવા પકવાન બનાવી લઈશું. પકવાન બનાવવા માટે 1 કપ મેંદાનો લોટ, 1 કપ ઘઉંનો લોટ, અડધો કપ રવો એડ કરીશું. ત્યારબાદ 1 મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી અજમો, 1 ચમચી સફેદ તલ, અને અડધી ચમચી મીઠું એડ કરીશું. ત્યારબાદ બધું મિક્સ કરી લેવાનું અને પાણી એડ કરીને કઠણ લોટ બાંધી લઈશું. પાણી થોડું થોડું કરીને એડ કરવાનું છે.
દાળ પકવાનની સાથે એકદમ ક્રિસ્પી એવા પકવાન બનાવવાના હોય છે, જેથી પકવાનનો લોટ કઠણ બાંધવાનું છે. તમે જોઈ શકો છો આ રીતનો લોટ બાંધવાનો છે. લોટને થોડી વાર મસળી લઈશું. ત્યારબાદ તેમાં થોડું તેલ એડ કરીને આ રીતે મસળી લેવાનું. હવે આપણે કોઈ પણ કપડાથી ઢાંકીને 10 થી 15 મિનિટ માટે લોટને રેસ્ટ આપીશું. દસ થી 15 મિનિટ જેવું થઈ ગયું છે. ત્યારબાદ લોટને આ રીતે મસળી લેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેના આ રીતે લુવા બનાવીશું. પકવાન એકદમ મોટા બનાવવાના હોય છે, તેથી તેના લુવા આ રીતે બનાવવાના છે. હવે આપણે આ રીતે પાતળા પાતળા પકવાન વણી લઈશું. હવે આપણે તેમાં કાંટા ચમચીથી આ રીતે કાણા કરી લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેમાં પકવાનને આ રીતે તળીશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. પકવાનને લાઇટ બ્રાઉન કલરનો તળવાનો છે. તમે જોઈ શકો છો આપણો પકવાન એકદમ સરસ લાઇટ બ્રાઉન કલરનો તળાઈ ગયો છે. હવે આપણે આ રીતે બીજા પકવાનને પણ તળી લઈશું. તમે જોઈ શકો છો આપણો પકવાન એકદમ સરસ લાઇટ બ્રાઉન કલરનો તળાઈ ગયો છે. હવે આપણે આ રીતે બીજા પકવાનને પણ તળી લઈશું. તો તૈયાર છે એકદમ ક્રિસ્પી એવા પકવાન. તમે જોઈ શકો છો કેટલા ક્રિસ્પી અને સરસ બન્યા છે. હવે આપણે તેની સર્વિંગ પ્લેટમાં આ રીતે પ્લેટ તૈયાર કરી લઈશું. આ રીતે બંને પકવાનના નાના નાના ટુકડા કરી લેવાના. હવે આપણે તેમાં ઉપરથી થોડો ચાટ મસાલો એડ કરીશું. ત્યારબાદ દાળ એડ કરીશું. દાળ થોડી વધારે ક્વોન્ટિટીમાં એડ કરવાની છે. ત્યારબાદ ખજૂર આંબલીની મીઠી ચટણી એડ કરીશું.
ત્યારબાદ થોડી લીલી ચટણી એડ કરીશું. હવે આપણે થોડી લસણવાળી ચટણી એડ કરીશું. જો તમને તીખાશ ઓછી જોઈતી હોય તો તમારે તે પ્રમાણે ચટણીઓ એડ કરવાની છે. હવે આપણે તેમાં ઉપરથી આ રીતે સેવ અને ડુંગળી એડ કરવાની છે. હવે દાળ પકવાનને વધારે ટેસ્ટી બનાવવા માટે થોડા મસાલાવાળા બી એડ કરીશું. ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવા દાળ પકવાન. તો તમે મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરશો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. થેન્ક્સ ફોર વોચિંગ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.